શું વડોદરા ચોમાસા માટે તૈયાર છે? આ સવાલ શહેરના સ્થાનિકો જ નહીં પરંતુ ચૂંટાયેલા નેતાઓ પણ કરી રહ્યા છે. શહેરના ધારાસભ્યોએ જ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. સોમવારે મળેલી સંકલન સમિતિની બેઠકમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ સોટ્ટા અને વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ યોગ્ય કામગીરી ન થયાની રજૂઆત કરી. વડોદરા મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી હંમેશા કાગળ પર રહેતી હોય અને ચોમાસામાં જ મનપાના પ્લાનની પોલ ખુલી જતી હોય છે, પરંતુ આ વખતે વડોદરાના ધારાસભ્યો એ જ કોર્પોરેશનના દાવાની પોલ ખોલી રાખી. લાઇટની, પાણીની, ડ્રેનેજની અને રસ્તાઓની સમસ્યાઓ બાબત આજે સંકલન સમિતિમાં રજૂઆત કરી છે. વરસાદ આવી રહ્યો છે ત્યારે ભાયલીનો જે કાંસ છે અને લિનિયર પાર્ક બનાવવાનું જે બજેટમાં મંજૂર થયું છે એના પર કાર્યવાહી કરવા સાથે ત્યાં નાયરાનો પંપ છે તે વિસ્તારમાં અને વેવ્સ ક્લબ આ વિસ્તારમાં પાણીનો ભરાવો વરસાદમાં ખૂબ જ થતો હોય છે ત્યારે લોકોને અવરજવરમાં તકલીફ પડે છે. ત્યાં કેટલાક બિલ્ડરોએ છે તે કાંસ પર દબાણ કરી દીધા છે એ તોડીને વરસાદી કાંસ તાત્કાલિક છે તે છેલ્લે જેસીબી લગાવીને ખોદીને પણ બનાવી કે જેથી પાણીનો ભરાવો ના થાય. ના પશ્ચિમ વિસ્તાર ગોરવાથી લઈને પંચવટી સુધીનો જે વિસ્તાર છે એની અંદર જલારામનગર, ગંગાનગર, ખોડિયારનગર, ઇન્દ્રાળ હેરિટેજ વગેરે સોસાયટીની અંદર જે દર વર્ષે ચોમાસામાં ખૂબ જ પાણી ભરાતું હોય છે એટલે એ પાણી માટે થઈને પ્રી મોન્સૂન કામગીરી ચાલુ કરવા માટેની મારી આજની રજૂઆત હતી. શું હજુ પણ આપ માતા પિતા બનવા માટે રાહ જોઈ રહ્યા છો? ઓએસએસ ફર્ટિલિટી સાથે આપનું માતા પિતા બનવાનું સપનું સાકાર કરો. ફર્ટિલિટી ટ્રીટમેન્ટ માટે વિશ્વાસુ અને નિષ્ણાંત અપોઇન્ટમેન્ટ માટે કોલ કરો 9015245245 પર. પંચવટીથી લઈને ગાયત્રી પેટ્રોલ પંપ સુધી સામે કાંસ બનાવવાની આજની મારી રજૂઆત હતી અને પંચવટીથી લઈ અને ઠેઠ ઉંડેરા સુધી જે ગેરકાયદેસર દબાણો છે એ દબાણોને દૂર કરવાની પણ આજે મેં રજૂઆત કરી છે. વડોદરા મ્યુનિસિપલ કમિશનરે દાવો કર્યો કે પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ થવાના આરે છે અને શહેરીજનોને કોઈ તકલીફ નહીં પડે. જોકે આ દાવા, આક્ષેપો અને આશ્વાસન વચ્ચે ભૂતકાળના વર્ષોની પરિસ્થિતિનું પુનરાવર્તન ન થાય તેવું સૌ કોઈ ઈચ્છે છે. પ્રી મોન્સૂનમાં અમારી લગભગ કામગીરી પતવા પર છે, જેમાં કેચપીટ સાફ કરવાની, મેનોર સાફ કરવાની, કાચ સાફ કરવાની એ બધી રૂટીન પ્રક્રિયાઓ અમારી થઈ ગઈ છે. જે પૂર્વ વિસ્તારમાં જે કાંસનું ડીપનિંગ અને ક્લિનિંગ ચાલે છે એ હુડા અને કોર્પોરેશન સંયુક્ત રીતે કરી રહ્યું છે. ટીંબી તળાવ ઊંડું કરવાનું ચાલે છે, એનાથી પાણી રિટેન થાય અને ડાયવર્ટ થાય, ઓછું પાણી બરોડામાં આવે. પશ્ચિમ વિસ્તારમાં પણ ઉંડેરા અને એ બધાની જે ઉંડેરા તળાવ અને ત્યાંથી થઈને કાંસ થઈ અને મિની રિવર સુધી જાય એ પ્રકારનું પ્લાનિંગ પણ ચાલી રહ્યું છે. દર વર્ષે ચોમાસા પૂર્વે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દાવો કરવામાં આવતો હોય છે કે પ્રી મોન્સૂન કામગીરી સરસ રીતે કરવામાં આવી, પરંતુ આ કામગીરી કયા પ્રકારની હોય છે તે માત્ર 2-3 ઇંચના વરસાદમાં જ ખબર પડી જતી હોય છે અને ઠેર ઠેર પાણી ભરાઈ જતા હોય છે. વડોદરાના ધારાસભ્યોએ આ વખતે ચોમાસા પૂર્વે જ શાસકોનું ધ્યાન દોર્યું છે અને જે વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન કામગીરી નથી થઈ તેવા વિસ્તારોમાં સત્વરે પ્રી મોન્સૂન કામગીરી કરવા માટેની માંગ કરી છે. જોવાનું હવે એ છે કે વડોદરાના ધારાસભ્યોની રજૂઆત બાદ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસકો દ્વારા નોંધપાત્ર પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે કે પછી દર વર્ષ જેવી પરિસ્થિતિનું પુનરાવર્તન થાય છે. જોકે સૌ કોઈ ઈચ્છે છે કે દર વર્ષે જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે પરિસ્થિતિનું પુનરાવર્તન આ વખતે ન થાય. કેમેરામેન મનીષ ઠાકર સાથે યુનુસ ગાઝી, TV9 વડોદરા.